હેલો માય ડિયર વ્યુઅર્સ, વેલકમ બેક ટુ ડિમ્પલ્સ ડિશિસ। આજે આપણે એક એવી રેસીપી લઈને આવ્યા છીએ જે બધા જ ગુજરાતીઓની ફેવરિટ છે। એ છે ચંપાકલી માખણિયા ગાંઠિયા, જેમાં મેં બધી જ પ્રકારની ટિપ્સ અને ટ્રિક્સ બતાવેલી છે કે કઈ રીતે તમે બિલકુલ આ રીતે લાઇટ કલર, બિલકુલ ફૂલેલા ગાંઠિયા, બિલકુલ કોઈ પણ દાંત વગરના માણસ પણ ખાઈ શકે એવા ખસ્તા અને સાથે મુલાયમ પણ। તો આવા ગાંઠિયા બનાવવા માટે ચલો મારી સાથે। મારી અવનવી વાનગીઓને જોવા માટે સબસ્ક્રાઇબ કરો ડિમ્પલ્સ ડિશિસને અને બાજુમાં રહેલા બેલ આઇકોનના ઓલ પર ક્લિક કરો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતા રહે। સૌથી પહેલાં આપણે એક મિશ્રણ તૈયાર કરવાનું છે। જનરલી કંદોઈ લોકો જે ગાંઠિયા બનાવતા હોય છે એ પહેલાં આ રીતે મિશ્રણ તૈયાર કરતા હોય છે। તો મેં એક તપેલીમાં 1 ગ્લાસ જેટલું પાણી લીધું છે। આ પાણીની અંદર આપણે 1 મોટી ચમચી જેટલો પાપડ ખાર એડ કરીશું। અહીંયા આપણે બેકિંગ સોડા, બેકિંગ પાવડર અથવા તો ખાવાના સોડા નહીં, પરંતુ પાપડ ખારનો જ યુઝ કરીશું। સાથે 1 મોટી ચમચી જેટલું મેં મીઠું એડ કરેલું છે અને અહીંયા 2 મોટી ચમચી જેટલું હું કુકિંગ ઓઇલ એટલે કે ખાવાનું જે તેલ આપણે ઘરમાં યુઝ કરતા હોઈએ એ જ તેલ આમાં એડ કરેલું છે। હવે આ બધું જ મિશ્રણ આપણે બ્લેન્ડરથી મિક્સ કરવાનું છે, જેથી એ બરાબર રીતે સોડા, નમક, પાણી અને તેલ મિક્સ થઈ જાય। આ પ્રોસેસ કરવી ખૂબ જરૂરી છે, તો જ તમારા ગાંઠિયા બિલકુલ મુલાયમ અને સાથે ક્રન્ચી પણ બનશે, ખસ્તા પણ બનશે। હવે આપણે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે તો તેલને ગરમ થવા માટે રાખી દઈએ। અહીંયા મેં તેલ લો ટુ મીડિયમ ફ્લેમ પર ગરમ થવા માટે રાખ્યું છે। બહુ હાઈ આપણે ગરમ તેલ નથી કરવાનું, મીડિયમ ગરમ થાય એવું જ આપણે તેલ જોઈએ। તો મેં અહીંયા લો ટુ મીડિયમ ફ્લેમ રાખેલી છે, ત્યાં સુધીમાં આપણે એનો લોટ તૈયાર કરી લઈએ। મેં અહીંયા 1 કિલોગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે। આ ચણાના લોટની અંદર આપણે અહીંયા સારા ફ્લેવર માટે 4 મોટી ચમચી જેટલી અજમા એડ કરીશું। અજમાનો ફ્લેવર ગાંઠિયામાં બહુ જ સરસ લાગે છે, એટલા માટે મેં 4 ચમચી એડ કરેલો છે। આમાં તમે વધઘટ કરી શકો છો। આ બધું જ મેજરમેન્ટ મેં 1 કિલોગ્રામ લોટના આધારે લીધું છે। હવે અહીંયા 1 નાની ચમચી જેટલી હું સારા ફ્લેવર માટે હિંગ એડ કરી દઉં છું। હિંગથી પણ ખૂબ જ સારો ટેસ્ટ આવે છે। તમે આની અંદર હિંગ ન એડ કરવા માગો તો ગાંઠિયાની ઉપર પણ સ્પ્રિંકલ કરી શકો છો, પરંતુ આ લોટમાં આપણે હિંગ એડ કરીશું તો અંદરથી જેની એક અલગ ફ્લેવર આવશે। હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ આમાં એડ કરી દેવાનું છે અને બિલકુલ સોફ્ટ આપણે ડો તૈયાર કરવાનો છે। વધારે પડતો આપણે બિલકુલ સોફ્ટ ડો નહીં તૈયાર કરીએ, પરંતુ આપણે જે રોટલીનો લોટ હોય છે એનાથી થોડો વધારે આપણે સોફ્ટ કરીશું। બહુ વધારે નહીં, પરંતુ રોટલીથી થોડો સોફ્ટ આપણે આનો લોટ તૈયાર કરવાનો છે। જો તમને જરૂરિયાત ઊભી થાય તો તમે થોડું સાદું પાણી એડ કરી અને બિલકુલ આ રીતે એનો લોટ તૈયાર કરી શકો છો। પહેલાં આપણે આ પ્રોસેસ કરવી જરૂરી છે। હવે હું તમને એક બીજી ટિપ્સ આપું છું। આ રીતે બિલકુલ સેમી સોફ્ટ આપણો ડો તૈયાર થઈ જાય પછી આપણે આમાંથી થોડો લોટ અલગ લેતા જવાનો છે। જ્યારે આપણે ગાંઠિયાનો ઘાણ કરતા જશું, ગાંઠિયા પાડતા જશું, ત્યારે આ પ્રોસેસ કરવી જરૂરી છે। મેં અહીંયા એક સમયે એક સાથે હું જેટલા એક ઘાણમાં ગાંઠિયા તૈયાર કરીશ બિલકુલ એટલો જ લોટ લીધો છે અને હવે હું અહીંયા 2 થી 3 ટીપા પાણીના એડ કરતી જઈશ અને બિલકુલ આ રીતે મસળતી જઈશ, તો બિલકુલ એનો કલર લાઇટ થઈ જશે અને સાથે એ થોડો વધુ સોફ્ટ થઈ જશે। એક સાથે પાણી બિલકુલ એડ નહીં કરવું, નહીં તો એ વધુ સોફ્ટ થઈ જશે અને તમારા બિલકુલ ગાંઠિયા સારા નહીં બને, એટલું ધ્યાન રાખવાનું છે। બિલકુલ આ રીતે મેં 1 થી 1.5 ચમચી જેટલું એક્સ્ટ્રા પાણી થોડું એડ કરતી ગઈ છું અને બિલકુલ આ રીતે લાઇટ કલરનો ડો તૈયાર કરી લીધો છે। તમે જોઈ શકો છો કે આપણે હમણાં જે ડોને સોફ્ટ કર્યો છે એનો કલર અને આ બાજુમાં તૈયાર કરેલો ડોનો કલર બંને અલગ દેખાય છે। આપણે જેના ગાંઠિયા પાડવાના છે એનો કલર બિલકુલ લાઇટ થઈ ગયો છે। હવે આપણે અહીંયા આ રીતના 4 ફૂલવાળો જારો છે એમાં જ ગાંઠિયા બનાવીશું। આમાં 3 ફૂલનો જારો પણ આવે છે, તમારી પાસે જે જારો હોય એમાં બનાવી શકો છો।
હવે આ જારા ઉપર હું થોડું તેલ લગાવી દઉં છું, કેમ કે આપણે જ્યારે ફર્સ્ટ ટાઈમ ગાંઠિયા બનાવતા હોઈએ તો આ લોટ છે ચણાનો છે તો થોડો ચીપકી શકે છે, એ ચીપકે નહીં એટલા માટે ફર્સ્ટ ટાઈમ આપણે એને એકવાર તેલથી ગ્રીસ કરી લેવો જરૂરી છે। હવે આપણે જે તૈયાર કરેલો ડો છે એને આ રીતે બિલકુલ જારા પર સાઈડમાં રાખી દેવો। એટલું ધ્યાન રાખવું, જેટલા એક સાથે એક ઘાણમાં ગાંઠિયા તૈયાર કરતા હોઈએ એટલો જ લોટ આપણે સોફ્ટ કરતા જશું, બિલકુલ એક સાથે જાજો લોટ સોફ્ટ નહીં કરીએ। હવે આપણે તેલને પણ ચેક કરી લઈએ। આપણું તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ, લો પણ ના હોવું જોઈએ અને હાઈ પણ ના હોવું જોઈએ। બિલકુલ આ રીતે ગાંઠિયાનો ડો અંદર નાખતા તરત જ ઉપર ન આવવું જોઈએ, પરંતુ હળવે હળવે ઉપર આવે, બિલકુલ એવું જ તેલ ગરમ હોવું જોઈએ। તો આપણું તેલ મીડિયમ ગરમ થઈ ગયું છે અને બિલકુલ આ રીતે આપણે આ પેન ઉપર જારાને સેટ કરી દીધો છે અને આપણી ગેસની ફ્લેમ પણ મીડિયમ કરી દીધી છે। હવે બિલકુલ આપણે આને સાવધાનીપૂર્વક હથેળીના બિલકુલ આ રીતના પાછલા ભાગ પર પાણી આપણે લગાવી દેવાનું છે અને એ હથેળીના પાછલા ભાગથી આપણે બિલકુલ આગળ તરફ પુશ કરીશું તો નીચેની સાઈડ બિલકુલ કંદોઈ જેવા જ ગાંઠિયા નીચે પડતા જશે। આ પ્રોસેસમાં સાવધાની ખાસ રાખવાની છે, કારણ કે નીચે બિલકુલ ગરમ તેલ છે તો તમે દાજી પણ શકો છો, તો સાવધાની ખાસ રાખજો। આ રીતે તમે બધા જ ગાંઠિયાને પાડી શકો છો। લાસ્ટમાં બિલકુલ આ રીતે હથેળીથી થપથપાવશો તો નીચેની સાઈડ બધા જ ગાંઠિયા છે બિલકુલ પડી જશે। અને હવે તમારે ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને બંને સાઈડ ફેરવતા બિલકુલ ખસ્તા ન થઈ જાય, અંદરથી જે કાચું હોય એ બિલકુલ રીતે ફ્રાય ન થઈ જાય, બિલકુલ કાચા ન રહે, એ રીતે આને ફેરવતા જશું અને ફ્રાય કરતા જશું। જોઈને મિત્રો કેટલું આસાન છે આ ગાંઠિયા બનાવવું। અત્યારે આ પરિસ્થિતિમાં આપણે બહારના ગાંઠિયા લઈને ખાઈ નથી શકતા, કારણ કે આ પરિસ્થિતિમાં બહારની વસ્તુ ખાવી સારી નથી। તો આ રીતે તમે પણ આસાનીથી કંદોઈ કરતાં પણ વધુ સારા ગાંઠિયા ઘરે બનાવીને ખાઈ શકો છો। કેટલા વ્હાઈટ દેખાય છે, એનો કલર પણ કેટલો પરફેક્ટ દેખાય છે, કેટલા ફૂલેલા ગાંઠિયા દેખાય છે અને ખાવામાં તો રિયલી બિલકુલ બહાર કરતાં વધુ ખસ્તા અને બિલકુલ ટેસ્ટી, દાંત વગરના કોઈ માણસ પણ ખાઈ શકે એવા સોફ્ટ પણ થયા છે। આને તમે કોઈ એર ટાઈટ બોક્સમાં ભરી 1 મહિનાથી વધુ સમય સુધી સાચવીને ખાઈ શકો છો। આને તમે જલેબી સાથે સર્વ કરી શકો છો, મરચાં કે સંભારા સાથે સર્વ કરી શકો છો અને બહુ ઇન્સ્ટન્ટ ખાવાની ઈચ્છા હોય તો આ રીતે બિલકુલ ચા સાથે પણ ગરમા ગરમ આવા વરસાદી મોસમમાં આ ગાંઠિયાને એન્જોય કરી શકો છો, ખાવાની મજા માણી શકો છો। તો તમે આ રીતે જરૂર ટ્રાય કરજો અને જો કંઈ ન સમજાય તો મને કોમેન્ટમાં પ્રશ્ન જરૂરથી કરી શકો છો, હું એના જરૂરથી જવાબ આપીશ। બહુ જલ્દી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।